તો મિત્રો આજે છે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર, તો વેલા 6 વાગ્યામાં ગાડી લઈને નીકળી ગયા. તો હારે પાછા અમારા કિશોરભાઈ આવે છે, તો હું ને કિશોરભાઈ બે ભાઈ નીકળી ગયા. તો મિત્રો અમે જઈએ છીએ અમારા દરિયાના કાંઠે છે મહાદેવનું મંદિર ત્યાં. તો મિત્રો અમે પોગી ગયા છીએ અમારા ગામના જે પિંગલેશ્વર મહાદેવ છે ને ત્યાં. તો મિત્રો તમને બધાને ખબર જ હશે, હમણાં તો દશામાનું વ્રત એટલે બધી જે દરિયામાં મૂર્તિ પધરાવી છે ને એ બધી આવી ગઈ છે દરિયાની કાંઠે. તો મિત્રો પાછા આજે આપણે કિસ્મત પણ સારા છે, એટલે જો આ દરિયામાં પાણી નથી આવ્યું, નગર છે ને મોસ્ટ ઓફલી પાણી વધારે આવી જાય. તો મિત્રો તો એટલા વેલા આવ્યા ને તો એટલું પાણી તો આવી ગયું દરિયા. પછી મિત્રો મહાદેવને પગે લાગી લીધા અને દૂધ ચડાવી દીધું. તો જો મિત્રો એટલું પાણી આવી ગયું છે, તો રસ્તો ડૂબી જાય ને પેલા તો નીકળી જવાનું છે બહાર. તો મિત્રો બહાર નીકળ્યા ને તો આ બધું તો દશામાની એટલી અલગ અલગ મૂર્તિ નીકળી ને તે વાત પૂછો. અને પછી મિત્રો અમારા ગામના જંગલના રસ્તાથી નીકળી ગયા પછી ઘર તરફ. તો મિત્રો હવારમાં છે ને આવું બધું એડવેન્ચર કરવાની છે ને હલકાઈક અલગ જ મજા આવે. પછી મિત્રો પોગી જાય અમારા ગામ. તો મિત્રો તમને અમારો મિની બ્લોગ કેવો લાગ્યો? આઈ હોપ કે મિત્રો તમને અમારો મિની બ્લોગ ગમ્યો હશે. તો ગમ્યો તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.